नमस्कार विद्यार्थी मित्रों, आपणे फरीथी एक वखत ऑनलाइन शिक्षण पर आव्या छीए। आपणे पांचमो पाठ छे ए ऑफलाइन में समझ्यो, पण हवे अत्यारे तो आपणी स्कूल बंद थई गई, तो हवे आपणे छठो पाठ छे हिंदी में न्याय छे ते ऑनलाइन में भणीशू। तो आजे हूँ तमने पाठ छ न्याय विशे समझावीश। आ पाठ शुरू करता पहला आ पाठ विशे थोड़ीक माहिती आपी दऊं। तमे बधाए बीरबलनी अने एनी वार्ता, अकबर बीरबलनी वार्ता तो सांभळी छे के नहीं? एवी घणी बधी वार्ताओ सांभळी हशे, अकबरनी, बीरबलनी, पछी अकबरना राजा दरबारमां जे बीरबल होय छे ए साचो न्याय आपावे छे, एवी बधी तमे वार्ता सांभळी छे ने? एना जेवी ज आमां पण एक वार्ता छे के जेनी अंदर अली ख्वाजा नामनो व्यापारी होय छे अने ए पोते हज करवा जाय छे अने त्यारे एनी साथे शुं थाय छे अने पछी एने न्याय केवी रीतना मळे छे ए आपणे आ पाठमां शीखीशुं, बरोबर, अने जाणीशुं। तो चालो आपणे आ पाठ शरू करीए। पहेला आ पाठनी जे आ पीढ़ी अंदर बॉक्सनी अंदर आपेलुं छे ए छे पाठनी प्रास्ताविकता, के आ पाठनी अंदर शुं हशे ए तमने समझावामां आव्युं छे। तो चालो आपणे पाठ शुरू करिए। इस कहानी में चातुर्य की बात है। आ कहानी में चातुर्य एटले के चतुर्य, बीरबल केवो चतुर हतो एवी वात छे। एक मित्र यात्रा पर जाते वक्त अपनी सोने मोहरे मित्र के यहां तेल के डिब्बे में छुपा के जाता है। शू कह्युं के एक मित्र हतो ए यात्रा मां गयो त्यारे तेनी पासेनी जे सोना मोहर हती ते तेना मित्रना घरे तेलनो जे डब्बो होय छे एमां छुपावीने जाय छे। यात्रा से वापस आने पर उसे अपनी मोहरे नहीं मिलती। जो शुं कह्युं के यात्रा थी पाछो फरे छे त्यारे तेने तेनी सोना मोहर मळती नथी। वह काजी से फरियाद करता है। काजी एटले दरबार मां जे राजा होय छे ते काजी ने ते फरियाद करे छे, न्यायाधीश जे होय एने फरियाद करे छे। आपणे अकबर बीरबल नी वार्ता सांभळी छे, एमां पण आवी रीतना घणी बधी वार्ताओ आवे छे। अंत में हसन नाम का एक लड़का अपनी चतुराई से सच्चा न्याय करके अली ख्वाजा को मोहर वापस दिलाता है। जो अहीं शू कीधु के अंत में हसन नाम का एक लड़का, छेले हसन नाम नो जे एक छोकरो होय छे ते पोतानी चतुराई थी साचो न्याय करीने अली ख्वाजा ने पोतानी जे मोहर होय छे ए पाछी अपावे छे। यह रोचक कहानी न्याय और बुद्धिमत्ता की एक झलक देती है। आजे रोचक कहानी छे न्याय अने बुद्धिमत्ता चतुर्यता नी एक झाँखी करावे छे। जेवी आपणे अकबर बीरबल नी वार्ताओ तमे सांभळी छे एना जेवी बीजी घणी वार्ता सांभळी छे एनी झलक बतावे छे। तो चालो आपणे पाठनी शुरुआत करिए। पुराने जमाने में इराक की राजधानी बगदाद में एक व्यापारी रहता था। शू कह्युं पुराने जमाने में इराक की राजधानी कई बगदाद, बगदाद में एक व्यापारी रहता था। एटले शू, जूना जमानामां इराकनी राजधानी बगदादमां एक वेपारी रहेतो हतो। नाम था उसका अली ख्वाजा, नाम हतुं तेनुं अली ख्वाजा। व्यापार करते करते जब उसके पास 1000 सोने की मोहरे इकट्ठी हो गई। सोनानी मोहर तमे जोई ने, राजा रजवाड़ाना समयमां सोनानी मोहर एटले सोनाना सिक्का, त्यारे जे आपणे सिक्का आवे छे एवा सिक्का नहीं, सोनाना सिक्का,
અને એ પણ થોડાક જાડા હોય એને આપણે સોનાની મોહર કહીએ. શું કહેવાય? સોનાની મોહર, સોનાના સિક્કા. એટલે શું છે કે એ અલી ખ્વાજા નામનો વેપારી હતો, એને વ્યાપાર કરતે કરતે જબ ઉસકે પાસ 1000 સોને કી મોહરે. શું કહે છે કે વેપાર કરતા કરતા જ્યારે તેની પાસે 1000 સોનાની મોહર ભેગી થઈ તો ઉસને મક્કા શરીફ કી યાત્રા કા નિશ્ચય કિયા. આપણે જેમ હિન્દુ ધર્મમાં યાત્રા કરવાનું એટલે કે આપણે જઈએ છીએ હરદ્વાર, મથુરા, કાશી, એમ યાત્રા કરવા જાય ને ચારધામની, એવી જ રીતના મુસલમાન લોકો જે હોય છે એના માટે મોટી યાત્રા કઈ હોય છે? તો કે હજ કરવા જવું. હજ કરવા આપણે આપણે કહીએ કે ચારધામની યાત્રામાં જાય, આપણે એમ કહીએ ને, એ આપણા માટે મોટી યાત્રા છે. એની જેમ મુસલમાન લોકો છે એમને હજ કરવા જવું એમના માટે સૌથી મોટી યાત્રા છે. એટલે એ પાછી આવે વિદેશમાં, અહીંયા નથી એટલે બધા માટે જવું પરવડતું નથી. એટલે જેની પાસે પૈસા ભેગા થાય, પછી એનો પાસપોર્ટ કઢવે, પછી લોકો જઈ શકે. મક્કા કહીએ ને આપણે, મક્કા મદીના, ત્યાં જાય છે એ લોકો પોતાની હજ કરવા. તો જ્યાં અલી ખ્વાજા હતા એમને શું કર્યું, પોતાની પાસે 1000 સોના મોર ભેગી થઈ તો તેમને પણ મક્કા શરીફ કી યાત્રા કા નિશ્ચય કિયા. એટલે કે તેને પણ મક્કા શરીફ જવાની યાત્રા કરવા જવાનો નિશ્ચય કર્યો. ચૂંકી વહ અકેલા રહેતા હતા, શું કહ્યું કે તે એકલો રહેતો હતો, ઉસને અપની જમા પૂંજી અપને મિત્ર કે યહાં રખને કા નિશ્ચય કિયા. જો પેલા જમાનામાં બેંક કે એવું કઈ નહોતું કે પૈસા આપણે ચલો બહાર જઈએ તો બેંકમાં મૂકી આવીએ, એવું કઈ હતું નહીં. એટલે એ પોતે એકલો રહેતો હતો, તો જે 1000 સોના મોરો એને વેપાર કરતા કરતા ભેગી કરી હતી તો કે આટલી બધી તો મારે જોશે નહીં. એટલે એમાંથી એને પોતાને યાત્રા કરવા જવા તો એટલા પૈસા રાખા, તો બાકીના જે પૈસા વધ્યા એ ક્યાં મૂકવા? તો કે પાડોશમાં પોતાનો મિત્ર રહેતો તો એની ઘરે મૂકવાનો એને નિર્ણય કર્યો. યાત્રા કે ખર્ચ કે લીએ ઉસને 500 મોહરે અલગ રખલી. જો શું કીધું કે યાત્રાના ખર્ચ માટે તેને કેટલા મોહર અલગ રાખી? 500 સોનાની મોહર અલગ એટલે કે જુદી રાખી. ફિર એક ઘડે મે બચી હુઈ મોહરે ડાલકર તેલ ભર દિયા. જો એને વેપાર કરતા કરતા કેટલી સોના મોહર ભેગી કરી હતી? તો કે 1000 સોના મોહર ભેગી કરી હતી. પછી એમાંથી એને યાત્રા કરવા માટે 500 સોના મોહર અલગ રાખી લીધી, તો બાકી કેટલી વધી? તો કે 500. તો એ 500 સોના મોરનું એને શું કર્યું? તો કે ફિર એક ઘડે મે બચી હુઈ મોહરે ડાલકર તેલ ભર દિયા. જો વધેલી સોના મોર એક ઘડામાં મૂકી અને એમાં તેને શું ભરી દીધું? તેલ ભરી દીધું. અલી ખ્વાજા પડોશ મે અપને મિત્ર વાજિદ કે ઘર ગયા. એના મિત્રનું નામ શું હતું? વાજિદ. તો કે અલી ખ્વાજા પાડોશમાં તેના મિત્ર વાજિદને ઘરે ગયા. શું કામ એને ગયા? કે પોતે ત્યાં પોતાની સોના મોર સાચવીને રાખી શકે. બરોબર ને? ઘરમાં એકલી મુકાય નહીં, પોતે તો એકલા જ રહેતા હતા. ઘર બંધ કરીને જાય અને પૈસા ન્યા ન્યા મૂકીને જાય એવું તો બને નહીં. એટલે બેંક કઈ નહોતી, તો ક્યાં મૂકવા? તો કે ચાલો મારા મિત્રના ઘરે મૂક્યા હું. એટલે પાડોશમાં રહેતા એના મિત્ર વાજિદને ઘરે ગયા. ઉસકો અપની યાત્રા કે બારે મે બતાયા ઓર કહા યહ તેલ કા ઘડા મે આપકે ઘર રખના રખકર જાના ચાહતા હું.
जो एने एमनो कीधु के हूँ तमारी घरे आ पैसा मुकवा आव्यो छू, पण एने जे पैसा तेलना जे घड़ामां छुपाव्या हता એ પણ કીધું નહીં અને શું કહ્યું કે આ તેલનો જે ઘડો છે એ પેલા પોતે એમ કીધું કે હું જાત્રા કરવા જાઉં છું અને પછી શું કહ્યું જાત્રા કરવા જાઉં છું તો જાત્રામાં જાઉં છું તો આ વસ્તુ છે એ તમારી ઘરે મૂકવા આવ્યો છું એમ એને કહ્યું એટલે શું કીધું કે આ તેલનો ઘડો હું તમારે ત્યાં મૂકીને જવા ઈચ્છું છું એમ એને કોને કીધું વાજીદને વાજીદને એમ કીધું કે હું જાત્રા કરવા જાઉં છું અને આ મારો જે તેલનો ઘડો છે એ હું તમારા ઘરે રાખવા માંગુ છું મકાસે લોટ કર લે જાઉંગા હું કીધું કે મક્કાથી હું પાછો આવીશ ને ત્યારે લઈ જઈશ વાજીદને એટલે વાજીદ જેનો દોસ્તાર છે ને એને પણ ખબર નહોતી કે આ તેલના ઘોડાની અંદર સિક્કા ભરેલા છે વાજીદને અપને તહખાને કી ચાબી ઉસે દેતે હુએ કહા કી તહખાના તહખાના એટલે કે આપણે કોઠાર રૂમ અત્યારે કહીએ ને જમીનની નીચે બનાવેલો એક રૂમ તહખાના એટલે જમીનની નીચે પહેલાના જમાનામાં ઘરમાં નીચે એક રૂમ બનાવવામાં આવતો કે જ્યાં ઘરની વધારાની સામાન કે ચીજવસ્તુઓ મૂકવામાં આવતી અત્યારે આપણે એને સ્ટોર રૂમ કહીએ છીએ અત્યારના આપણા નવા મકાનમાં આપણે સ્ટોર રૂમ બનાવીએ ને એવો જ સ્ટોર રૂમ પહેલાના જમાનામાં પોતે ઘરની નીચે એક અલગથી રૂમ બનાવવામાં આવતો એટલે એને હું કહેતા તહેખાનું એટલે વાજીદને અપને તહખાને કી ચાબી ઉસે દેતે હુએ કહા કી આપ અપના ઘડા તહખાને મે રખ આઈએ વાજીદે શું કર્યું પોતાના ભોયરાની ચાવી તેને આપતા કહ્યું કે તમે તમારો ઘડો ભોયરામાં મૂકી આવો ઓર જબ આપ લોટે તો ઉસી સ્થાન સે લે લીજીએ જો વાજીદે પોતે તહેખાનાની ચાવી એને આપી અને શું કહ્યું કે ત્યાં તમે તમારો ઘડો જાતે જ મૂકી આવો કારણ કે એ કોઠાર રૂમ હતો ત્યાં વધારાનો સામાન મૂકવામાં આવતો હતો એટલે કે તમે જ્યાં મૂકી આવો ઘડો ત્યાંથી જ પાછા તમે આવો ત્યારે લઈ લેજો અલી ખ્વાજા ઘડા રખકર યાત્રા કે લીએ નીકળ ગયા અલી ખ્વાજા ઘડો મૂકી અને યાત્રા માટે નીકળી ગયો એક દિન જો અહીંયા છે બે માટલા છે અને એક માટલાની અંદર છે આવા માટલાની અંદર પેલા ડબ્બા નો આવતા આપણે અત્યારે તેલનો ડબ્બો આવે છે ને એવો ડબ્બો ન આવતો આવા માટલા ને એવું આવતું એટલે એ માટલામાં પોતે અહીંયા સિક્કા ભરી અને ઉપર હું ભરી દીધું તેલ એટલે કોઈ જોવે તો એને શું લાગે તેલ જ હશે એવું લાગે બરોબર ને હવે આગળ જોઈએ એક દિન વાજીદ કે ઘર દાવતથી દાવત એટલે આપણે અત્યારે પાર્ટી કહીએ ને ભોજન સમારંભ જ્યાં આપણા સગા વાલા આવ્યા હોય મિત્ર દોસ્તારો આવ્યા હોય એવું એને આપણે અત્યારે પાર્ટી કહીએ છીએ ત્યારે શું કહેતા દાવત એક દિન વાજીદ કે ઘર દાવતથી એક દિવસ વાજીદના ઘરે મિજબાની હતી મિજબાની એટલે કે સગા સંબંધીઓ મિત્ર રિશ્તેદારો બધા જમવા આવે જમણવારનો કાર્યક્રમ હતો તરહ તરહ કે પકવાન બનાતે હુએ તેલ ખતમ હો ગયા શું કીધું કે ભાત ભાતના પકવાન વેરાયટીઓ આપણે અલગ અલગ બનાવીએ ને તે બનાવતા તેલ ખલાસ થઈ ગયું રાતકા સમય થા રાતનો સમય હતો વાજીદ કી બીબી અપના શિર ખુજલાને લગી જો શું થયું કે જો એની ઘરે ભોજન સમારંભ હતો અને ઘણા બધા મહેમાનો પણ આવ્યા હતા અને એવામાં અલગ અલગ ભોજન બનાવતા ઘરમાં શું ખલાસ થઈ ગયું તો કે તેલ ખલાસ થઈ ગયું અને પાછું હતું શું તો કે રાત હતી
અને આપણે અહીંયા છે તો અત્યારે આપણે રાતે પણ જઈએ તો ગામમાં દુકાનો ખુલ્લી હોય આપણને આસાનીથી તેલ મળી જાય, પણ પહેલાના સમયમાં એવું હતું નહીં. અમુક દુકાનેથી ન જ અમુક વસ્તુઓ મળતી હોય અને એ દુકાનો પણ વહેલી બંધ થઈ જતી હોય. એવું હોય ને પહેલાનો સમય, પહેલાનો જમાનો તમે સિરિયલમાં પણ અમુક વખતે જોવો છો. તો વાજીદની જે બીબી હતી, એટલે બીબી એટલે એની પત્ની, એ પોતાનું માથું ખંજવાડવા માંડી. તભી ઉસે અલી ખ્વાજા, એટલે માથું ખંજાડવું એટલે કે વિચાર કરવા માંડી કે આ તેલ ખલાસ થઈ ગયું તો હવે આપણે કરશું શું, ક્યાંથી લઈ આવશું એમ. અત્યારે તો અંધારું થઈ ગયું, રાત પડી ગઈ, જો દિવસ હોય તો એ વાજીદને મોકલે તો એ તેલ લઈ આવે, પણ અત્યારે તો અંધારું થઈ ગયું, બધી દુકાનો બંધ થઈ ગયું હોય તો હવે આપણે કરશું શું. તો ત્યારે જ એને શું વિચાર આવ્યો, તભી ઉસે અલી ખ્વાજા કે તેલ કે ઘડે કી યાદ આવી. જો ઓલો પાડોશમાં રહેતા હતા ને અલી ખ્વાજા, જે છાત્રા ઉપર ગયા હતા, એ પોતે એના જે તેખાનું હતું ભોઈ તળિયામાં, એમાં ઈ શું મૂકીને ગયા હતા, તેલનો ઘડો. તો એ જ એની પત્નીને યાદ આવ્યો કે આ તો તેલનો ઘડો મૂકીને ગયા છે, એને યાદ આવ્યું. ઉસને વાજીદ સે કહા આપ તહખાને મે રખે તેલ કે ઘડે સે થોડા તેલ નિકાલ લાઈએ. એને વાજીદને શું કહ્યું કે જે આપણા અલી ખ્વાજા પાડોશમાં રહેતા ભાઈ છે એ આપણી ઘરે તેલનો ઘોડો મૂકી ગયા છે, એમાંથી તમે થોડુંક તેલ કાઢતા આવો ને. એવું કોને કીધું, વાજીદની પત્નીએ વાજીદને કીધું કે તમે આપણા જે તેખાનામાં તેલનો ઘોડો પેલા રાખીને ગયા છે એમાંથી થોડુંક તેલ લેતા આવો ને. એ સમય બજાર તો બંધ હો ગયા, આ સમયે તો બજાર છે એ શું થઈ ગયું છે, બંધ છે. કલ સુબહ બજાર સે નયા તેલ લાકર ઘડે મે ભર દેંગે. શું કીધું કે અલી ખ્વાજાના જે તેલનો ઘડો છે એમાંથી તમે થોડુંક તેલ કાઢતા આવો ને, અત્યારે તો બજાર બંધ છે, કાલે આપણે બજારમાંથી નવું તેલ લઈ આવી અને એના ઘડામાં ભરી દેશું. ખ્વાજા આજ રાતથી આકર તો તેલ નહીં માંગેગા. જો શું કીધું કે ખ્વાજા છે એ આજે રાતે જ આવીને તો કઈ તેલ માંગવાના નથી, અત્યારે આપણે તેલની જરૂર છે તો ચાલો ને આપણે એના તેલના ઘડામાંથી લઈ લઈએ અને કાલે સવારે બજારમાં જઈને નવું તેલ લઈ આવીએ ત્યારે એના ઘડામાં પાછું નાખી દેશું. એટલે પોતાનું પણ કામ થઈ જાય અને રાતે બજાર બંધ હતી તો તેલ ક્યાંથી લેવું એવો વિચાર હતો ને, એટલે એને ખ્વાજાના ઓલામાંથી તેલ કાઢવાનો વિચાર કર્યો કે એનો તેલનો ઘોડો છે એમાંથી થોડુંક તેલ લઈ લઈએ અને પાછું જેટલું કાઢ્યું હોય એટલું બીજે દિવસે બજારમાં આપણે જાશું ત્યારે તેલ લઈ આવી અને એના ઘડામાં નાખી દેશું. એને વાજીદને એમ કીધું આજે જ રાતે તો કઈ ખ્વાજા નથી આવી જવાના કે તેલનો ઘોડો માગી લેશે, બરોબર જ છે ને. આ રીતના એ પોતે એના પતિને સમજાવે છે. પછી શું થયું તો કે બીબી કી બાત સુનકર વાજીદ તહખાને મે ગયા. એની પોતાની પત્નીની વાત સાંભળી અને વાજીદ છે એ પોતે ક્યાં ગયો, તહખાનામાં, એટલે કે જેનો પોતાનો સ્ટોર રૂમ હતો એ ભોઈ તળિયાના રૂમમાં ગયો. પછી જબ ઘડે કી સીલ ખોલ કર તેલ નિકાલને લગા ત ઘડે મે સે સિક્કો કી આવાજ આવી. જુઓ શું થયું કે પોતાની પત્નીની વાત સાંભળી અને વાજીદ ભોઈ તળિયામાં ગયો, ભોયરામાં ગયો. જ્યારે ઘડાનું સીલ તોડી અને તેલ કાઢવા લાગ્યો ત્યારે ઘડામાંથી સિક્કાનો અવાજ આવ્યો. ઉસે લગા કે ઘડે મે તેલ કે નીચે કુછ હે. તેને શું થયું કે સિક્કા, અહીંયા જે ઘડો છે એમાં તેલની નીચે કંઈક છુપાવવામાં આવ્યું છે, એવું એને થયું. શું થયું, પોતાની પત્નીની વાત સાંભળી અને વાજીદ ભોઈ તળિયામાં ગયો, પછી ન્યાય એને ઘડાનું સીલ ખોલ્યું અને તેલ કાઢવા લાગ્યો તો ઘડાની અંદરથી સિક્કાનો અવાજ આવ્યો. કારણ કે જે અલી ખ્વાજા છે એને ઘડાની અંદર કેટલા સોના મોરના સિક્કા નાખ્યા હતા,
હા 500 નાખ્યા હતા એટલે અડધો ઘડો જેટલું ભરાઈ જાય હોય એટલે એટલા હતા. પછી તેલ કાઢવા માટે એને માટલું આમ ત્રાસુ કરવું પડે ને, એટલે ત્રાસુ કર્યું એટલે સિક્કાનો અવાજ આવ્યો. કોને? વાજીદને. એટલે તેલ જે કાઢતો હતો ત્યારે સિક્કાનો અવાજ, સિક્કે કી આવાજ આવી, જો ઘડે મેસે સિક્કે કી આવાજ આવી, ત્રાસુ કર્યું એટલે સિક્કાની અવાજ આવી. ઉસે લગા કી તેલ કે નીચે કુછ હે, એને એવું થઈ ગયું કે તેલની નીચે કાંઈક છે. પછી શું થયું? તો કે આપણે આવતા જે વિડીયોની અંદર છે એમાં પછી શું થયું તે જાણીશું કે વાજીદને તેલની નીચેથી શું મળ્યું વાજીદને ખબર હતી નહીં. બરોબર છે? તો આપણે પાના નંબર 30 છે તે આવતા વિડીયોની અંદર જોશું. થેન્ક યુ.